કોલોનોસ્કોપ દેખાય છે 160 સેન્ટીમીટર કોલોનોસ્કોપ અપ ટુ 160, એનોસ્કોપ તો 10 સેન્ટીમીટર, ઓકે, ટીલ એનાલ કેનાલ, ઓકે. કોલોનોસ્કોપમાં એન્ટાયર કોલોન એન્ડ ટર્મિનલ ઇલિયમ, ઓકે. રિજિડ સિગ્મોઇડોસ્કોપ 25 સેન્ટીમીટર, ઓકે, રિજિડ સિગ્મો. ફ્લેક્સિબલ સિગ્મોઇડોસ્કોપ હોય તો 60. ફ્લેક્સિબલ ટીલ સ્પ્લેનિક ફ્લેક્સર, તો ફ્લેક્સિબલ હોય સિગ્મોઇડોસ્કોપ 60 સુધી, ઓકે. રિજિડ હોય તો 25 સુધી. પ્રોક્ટોસ્કોપ 15 સેન્ટીમીટર સુધી, પ્રોક્ટોસ્કોપ 15, ઓકે. અપર જીઆઈ એન્ડોસ્કોપી માટે આ, ઓકે. પછી આ જોઈએ દેટ ઇઝ ટીલોક્સાઇન, દેટ ઇઝ સિસ્ટ મૂવ્સ પરપેન્ડિક્યુલર ટુ ધ એક્સિસ ઓફ મેઝેન્ટ્રી, ઓકે. ઓકે, પછી અમુક જોઈએ ધીસ ઇઝ લેફ્ટ રિનલ વેઇન અને ડ્યુડેનમ, ઓકે. લેફ્ટ રિનલ વેઇન અને ડ્યુડેનમ છે, ઓકે. હમણાં આને સિન્ડ્રોમ જોઈએ પહેલાં, એની પહેલાં જોઈએ ડ્યુક્સ ક્રાઇટેરિયા ફોર ધ કેન્સર ઓફ ધ કોલોન. ડ્યુક્સ ક્રાઇટેરિયા, ઓકે, શું છે કે એ લિમિટેડ ટુ સબમ્યુકોઝા, B2 મસ્ક્યુલરિસ લેયર ઓફ ધ કોલોન, B1 મસ્ક્યુલરિસ પ્રોપ્રિયા અને B2 થ્રુ સિરોસા. C મતલબ રિજનલ નોડ 1 to 4 મોર દેન 4, D મતલબ ડિસ્ટન્સ મેટાસિસ. તો પહેલાં યાદ શું રાખશું કોલોનમાં લિમિટેડ ટુ સબમ્યુકોઝા અને ઇન્ટુ મસ્ક્યુલર લેયર હોય તો B. પછી મસ્ક્યુલરિસ પ્રોપ્રિયા થ્રુ સિરોસા, રિજનલ નોડ એન્ડ 1 to 4 મોર દેન 4, ડ્યુક્સ ક્રાઇટેરિયા. પછી ડાયવર્ટિક્યુલોસિસ હોય દેટ ઇઝ એમાં સો ટૂથ અપીરિયન્સ હોય, ઓકે. વાત કરીએ નટ ક્રેકર સિન્ડ્રોમની, આપણે વાત કરીએ લેફ્ટ રિનલ વેઇન હોય એમાં નટ ક્રેકર સિન્ડ્રોમ જોવા મળે, ઓકે. લેફ્ટ રિનલ વેઇનમાં એમાં શું થશે, કમ્પ્રેશન ઓફ ધ લેફ્ટ રિનલ વેઇન, ઓકે, બિટવીન એરોટા અને સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી. તો એરોટા અને સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી હશે એમાં કમ્પ્રેશન થઈ જશે સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી અને એરોટામાં. તો નટ ક્રેકર ઇટ હિમેટોરિયા ડ્યુ ટુ ઇન્ક્રીઝ વિનસ પ્રેશર. બીજું છે ડ્યુડેનમમાં જે હશે, ડ્યુડેનમમાં નીચે ડ્યુડેનમ હતું એમાં જોવા મળશે દેટ ઇઝ આપણને વિલિકીસ. આપણે ડ્યુડેનમમાં કહીએ તો સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી, વિલિકીસ અને કાસ્ટ સિન્ડ્રોમ, એકદમ કાસ્ટ સિન્ડ્રોમ, વિલિકીસ, સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી. એમાં શું હશે, કમ્પ્રેશન ઓફ D3, ઓકે, D3 બિટવીન એરોટા અને સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી. ઓલું શું હતું, એરોટા અને સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરી લેફ્ટ રિનલ વેઇનનું કમ્પ્રેશન. આમાં એરોટા અને સુપિરિયર મેઝેન્ટ્રિક આર્ટરીમાં D3નું કમ્પ્રેશન. તો D3 હોય તો સુપિરિયર મેઝેન્ટ્રિક, વિલ્કી કાસ્ટ, હિસ્ટ્રી ઓફ સડન વેટ લોસ, સ્ટ્રોંગ થીન, ઓકે, હિસ્ટ્રી ઓફ સડન લેસ હશે અને સ્ટ્રોંગ થીન ઇન્ડિવિજ્યુઅલ હશે, ઓકે. સડન વેટ લોસ થઈ જશે, ઓકે. આમાં સ્ટ્રોંગ પ્રોસિજર કરશું, ઓકે. પ્રોસિજરનું નામ છે સ્ટ્રોંગ પ્રોસિજર ડ્યુડેનમમાં, ઓકે. પછી આ રેક્ટમમાં દેખાય દેટ ઇઝ આ કેન્સર રેક્ટમનું આપણે દેખાય મોસ્ટ કોમન સાઇટ રેક્ટમમાં જોઈએ આ કેન્સર રેક્ટમ. તો એમાં શું કરશું, ટોટલ મિઝોરેક્ટલ એક્સિઝન કરશું, ઓકે. ટોટલ મિઝોરેક્ટલ એક્સિઝન કરશું, ગોલ્ડ સ્ટાન્ડર્ડ એ છે. હવે કેન્સર રેક્ટમમાં ઇન્વેસ્ટિગેશન શું છે તો આમાં MRI છે, MRI. પ્રોક્સિમલ 5 સેન્ટીમીટર, ડિસ્ટલ 2 સેન્ટીમીટર. ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ એન્ટિરિયર રિસેક્શન, ઓકે. વિધિન 2 સેન્ટીમીટર ઓફ એનોરેક્ટલ રિંગ હોય તો એબડોમિનો પેરિનોલ રિસેક્શન વિથ કોલોસ્ટોમી, વિથ ડિસ્ટલ કોલેસ્ટોમી, ઓકે. તો વિધિન 2 સેન્ટીમીટર હોય તો એબડોમિનો પેરિનોલ રિસેક્શન વિથ ડિસ્ટલ કોલેસ્ટોમી. બાકી ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ તો એન્ટિરિયર રિસેક્શન. હવે ડાયવર્ટિક્યુલોસિસમાંથી સો ટૂથ અપીરિયન્સ હતું એમાં ડાયવર્ટિક્યુલાઇટિસ થઈ જાય એટલે લેફ્ટ લોઅર ક્વાડ્રન્ટ પેઇન. તો CCTમાં આપણને જોવા મળે હિન્ચીસ ક્લાસિફિકેશન. યાદ રાખજો હિન્ચીમાં 3 મતલબ પુરુલેન્ટ, 4 મતલબ ફિક્યુલેન્ટ. 3 પુરુલેન્ટ, 4 ફિક્યુલેન્ટ પૂછે છે. એકવાર પૂછવાનું હતું 1B કયું તો પેરીકોલોનિક એબ્સેસ, ઓકે. પેરીકોલોનિક હોય લેસ દેન 4 સેન્ટીમીટર. 2 મતલબ પેલ્વિક ઓર ઇન્ટરલૂબ એબ્સેસ, એબ્સેસ મોર દેન 4 સેન્ટીમીટર. પુરુલેન્ટ, ફુકેલેન્ટ અને પેરીકોલોનિક ફેગમોનલ ઇન્ફ્લામેશન ઇઝ 1A. B મતલબ પેરીકોલોનિક એબ્સેસ લેસ દેન 4 સેન્ટીમીટર, ઓકે. હવે શોર્ટ બાઉલ સિન્ડ્રોમ જોઈએ. શોર્ટ બાઉલ સિન્ડ્રોમ તો મોસ્ટ કોમન કોઝ ચાઇલ્ડમાં નેક્રોટાઇઝિંગ એન્ટેરોકોલાઇટિસ અને જુજિનલ એટ્રેઝિયા. શોર્ટ બાઉલ સિન્ડ્રોમ હોય એનો મોસ્ટ કોમન કોઝ ચાઇલ્ડ પૂછે તો નેક્રોટાઇઝિંગ એન્ટેરોકોલાઇટિસ, જુજિનલ એટ્રેઝિયા. બટ એડલ્ટ પૂછે તો ક્રોન્સ ડિઝીઝ, ઓકે, મેઝેન્ટેરિક ઇસ્કેમિયા, ઓકે. હવે મેનેજમેન્ટ શું છે, ટેડુગ્લુટાઇડ, GLP-2 સ્ટિમ્યુલેટર, GLP-2 એગોનિસ્ટ છે, ઓકે. એ શું કરશે, એનહાન્સ ધ ઇન્ટેસ્ટિનલ એબ્ઝોર્પ્શન, GLP-2. ભાઈ બીઆંચી લેન્થનિંગ પ્રોસિજર કરીએ શોર્ટ બાઉલમાં જેટ ઇઝ બીઆંચી, ઓકે. ટ્રાન્સવર્સ એન્ટેરોપ્લાસ્ટી પ્રોસિજર, સિરિયલ ટ્રાન્સવર્સ એન્ટેરોપ્લાસ્ટી પ્રોસિજર સ્ટેપ અને કિમુરા પ્રોસિજર, કિમુરા બીઆંચી સ્ટેપ, ઓકે. હવે 3 સ્ટેજ એપ્રોચ હોય આમાં, 3 સ્ટેજ દેટ ઇઝ, ઓકે. અને બીજું આપણે સ્નેપ જોઈએ દેટ ઇઝ સેપ્સિસ એલિમિનેશન એન્ડ સ્કિન પ્રોટેક્શન. N ફોર પીરિયડ ઓફ પેરેન્ટલ ન્યુટ્રિશન આપશું અને એનાટોમિકલ એસેસમેન્ટ અને ડેફિનેટિવ પ્લાન્ટ સર્જરી, ઓકે. પ્લાન્ટ તો સિરિયલ એલિમિનેશન એન્ડ સ્કિન પ્રોટેક્શન, ન્યુટ્રિશન આપશું, એનાટોમિકલ એસેસમેન્ટ અને પ્લાન્ટ સર્જરી. અને એનાટોમિકલ એસેસમેન્ટ દેટ ઇઝ એન્ટેરોક્યુટેનિયસ ફિસ્યુલા, દેટ ઇઝ બાઉલમાં અને સ્કિનમાં પોસ્ટ સર્જરી કોમ્પ્લિકેશન શું છે દેટ ઇઝ એન્ટેરોક્યુટેનિયસ ફિસ્યુલા.
મેક્સિમમ રિસ્ક ઓફ માલ ન્યુટ્રિશન હોય ડ્યુડેનલ ફિસ્ચ્યુલામાં મેક્સિમમ રિસ્ક ઓફ માલ ન્યુટ્રિશન. ઓકે, હવે વાત કરીએ સૌથી પહેલાં એનલ કેનાલમાં હેમરોઇડ્સની વાત કરીએ. એમાં સૌથી પહેલાં જોઈએ કે જે આ પેક્ટિન લાઇન હોય એની નીચે હોય એ પેનફુલ હોય, ઉપર પેનલેસ હોય. એમાં સુપિયર રેક્ટલ આર્ટરી દેખાય આપે, નીચે ઇન્ફિરિયર રેક્ટલ આર્ટરી. ઓકે, પછી રેક્ટલ વેન અને ઇન્ફિરિયર રેક્ટલ વેન. ઓકે, આઈવીસીમાં જાય, પોર્ટલ વેનમાં જાય. ઓકે, પછી ડ્રેન ટુ ધ ઇન્ટરનલ ઇલિયાક લિમ્ફ નોડ અને સુપરફિશિયલ ઇન્ગ્વાઇનલ લિમ્ફ નોડમાં ડ્રેન કરશે. ઓકે, અને નીચે જે હશે સોમેટિક ઇનર્વેશન S2S4 હશે, અને આમાં T12L3. ઓકે, આમાં T12L3, આમાં S2S4. આ નીચેવાળું પેઇનફુલ છે. ઓકે, પછી વાત કરીએ હેમેરોઇડ્સમાંથી, તો ફર્સ્ટ હોય હેમરેજ ડુ નોટ પ્રોટ્યુડ બટ મે બ્લીડ. પહેલું પ્રોટ્યુડ જ નહીં થાય, ડુ નોટ પ્રોટ્યુડ. બીજું હશે એ પ્રોટ્યુડ વિથ ડેફિકેશન બટ સ્પોન્ટેનિયસલી રિડ્યુસ થઈ જશે. ઓકે, પછી શું હશે કેન નોટ બી રિડ્યુસ સ્પોન્ટેનિયસલી. ઓકે, અને ચોથું એ પરમનન્ટલી પ્રોલેપ્સ થશે. તો 1-2 હોય એમાં મેનેજમેન્ટ શું કરશું, તો એમાં કરશું બેરેન્સ બેન્ડિંગ. ઓકે, મેડિકલ પ્લસ રબર બેન્ડ. ઓકે, મેડિકલ અને રબર બેન્ડ આપશું, દેટ ઇઝ બેરેન્સ બેન્ડિંગ. ઓકે, બેરેન્સ બેન્ડિંગ આવી જોઈએ, બેરેન્સ બેન્ડિંગ આવી રીતે કરશું, બેરેન્સ બેન્ડિંગ. અને 3-4 હોય તો મિલિગન મોર્ગન્સ હેમેરોડોક્ટોમી. 3-4માં મિલિગન મોર્ગન કરશું. ઓકે, મોસ્ટ કોમન અર્લી કોમ્પ્લિકેશન શું હોય તો યુરિનરી રિટેન્શન. યાદ રાખજો, યુરિનરી રિટેન્શન મોસ્ટ કોમન અર્લી કોમ્પ્લિકેશન. ઓકે, પછી આપણે કયા હોય તો 3 લેફ્ટ લેટરલ, 7 રાઇટ પોસ્ટિરિયર અને 11 રાઇટ ઇન્ટિરિયર. તો રાઇટ મોસ્ટ કોમન કઈ તો રાઇટ પોસ્ટિરિયર. ઓકે, 3, 7, 11 o'clock હોય મોસ્ટ કોમન રાઇટ પોસ્ટિરિયર. અને પેઇનલેસ બ્લીડિંગ પર રેક્ટલ હોય, દેટ ઇઝ ઇન્ટરનલ હેમરોઇડ. ઓકે, પેઇનલેસ હોય. ઓકે, પેઇનલેસ બ્લીડિંગ પર રેક્ટમ. ઓકે, અને ફીઝર હોય એનાલ ફીઝર, દેટ ઇઝ પેઇનફુલ બ્લીડિંગ હોય, પેઇનફુલમાં ફીઝર હોય. હવે બીજી વાત કરીએ દેટ ઇઝ ફિસ્ચ્યુલા ઇન એનો. સેકન્ડ નંબર વાત કરીએ ફિસ્ચ્યુલા ઇન એનો. એમાં જોઈએ દેટ ઇઝ મોસ્ટ કોમન કોઝ શું હોય, દેટ ઇઝ ક્રિપ્ટોગ્લેન્ડ્યુલર ઇન્ફેક્શન. ઓકે, ઓબ્સ્ટ્રક્શન ઇન એનલ ગ્લેન્ડ, એપ્સેસ અને ફિસ્ચ્યુલા થઈ જાય એટલે ક્રિપ્ટોગ્લેન્ડ્યુલર ઇન્ફેક્શન, ફિસ્ચ્યુલા ઇન એનો. એમાં પહેલાં પાર ક્લાસિફિકેશન હશે, એ શું હોય દેટ ઇઝ આપણે જોવાનું, દેટ ઇઝ ઇન્ટરનલ અને એક્સટર્નલ સ્પર્મેટિંગ બંનેમાંથી જશે. ઓકે, દેટ ઇઝ થ્રુ એન્ડ થ્રુ, દેટ ઇઝ ટ્રાન્સ બોથ સ્પિન્ક્ટરમાંથી. ઓકે, ઉપરથી જશે દેટ ઇઝ એક્સ્ટ્રા. ઓકે, વચ્ચેથી જશે દેટ ઇઝ ઇન્ટર, અને ઉપરથી આમ આવશે દેટ ઇઝ સુપ્રા. તો એક્સ્ટ્રા એકદમ ઉપરથી અને સુપ્રા આવી રીતે હશે, અબો એક્સટર્નલ સ્પિન્ક્ટર આવી રીતે પછી આમાં આવી જશે. ઓકે, પછી એક ગોડસાલ રૂલ્સ છે. ગોડસાલ રૂલ શું કહે છે કે એન્ટિરિયર હોય ને સ્ટ્રેટ ઇન્ટુ ધ એનલ કેનાલ, પણ પોસ્ટિરિયર જે હશે દેટ ઇઝ કર્વ ટ્રેક ટુ ધ મિડ લાઇન. પોસ્ટિરિયર કર્વ ટ્રેક ટુ ધ મિડ લાઇન, એન્ટિરિયર સીધા જતા રહેશે સ્ટ્રેટ ટુ ધ એનલ કેનાલ. પણ એક્સેપ્શન શું છે એન્ટિરિયરમાં, કે મોર ધેન 3 સેન્ટીમીટર હોય ને અને ઇન્ટિરિયર ઓપનિંગ હોય ને ફોલોઝ ધ પોસ્ટિરિયર પેટર્ન. ઓકે, મોર ધેન 3 સેન્ટીમીટર એન્ટિરિયર હોય તો ફોલો પોસ્ટિરિયર. ઓકે, તો આમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફિસ્ચ્યુલા ઇન એનોમાં શું MRI ફિસ્ચ્યુલેક્ટોમી કરશું ફિસ્ચ્યુલામાં, અને હાઈ ફિસ્ચ્યુલા હોય તો સેટોન પ્રોસિજર. પછી આ દેખાય દીધી પાઇલોનાઇડલ સાઇનસ. ઓકે, પાઇલોનાઇડલ એને જ કહેવાય જીપ્સ ડિસીઝ. ઓકે, જીપ્સ કહેવાય, અને હેરી અબોવ ધ નેટલ ક્લેફ્ટ, પ્રોલોંગ સિટિંગ અને ડ્રાઈવર્સમાં જોવા મળે. ઓકે, પછી આ જે છે ધીસ ઇઝ બેસ્કોમ અને કેરિયોડેક્સિસ, લિમ્બર રોમ્બોઇડ ફ્લેપ. ઓકે, લિમ્બર રોમ્બોઇડ. ઓકે, લિમ્બર રોમ્બોઇડ ફ્લેપ, બેસ્કોમ, કેરેડાઇકેસિસ, ટ્રાન્સપોઝિશન પ્રિફર્ડ ફોર વાઇડ એક્સિજન ક્લોઝર. ટ્રાન્સપોઝિશન પ્રિફર ફોર વાઇડ એક્સિજન. આ ફ્લેપ છે. ઓકે, ફ્લેપ્સ. ઓકે, ગોલ્ડસ્ટોન વાત કરીએ. ગોલ્ડસ્ટોન ધેટ ઇઝ ટાઈપ્સ કયા, સૌથી પહેલાં પ્યોર કોલેસ્ટ્રોન સ્ટોન, મિક્સ સ્ટોન, પિગમેન્ટ સ્ટોન. પિગમેન્ટ સ્ટોન એ મોસ્ટ કોમન ઇન એશિયામાં મોસ્ટ કોમન પિગમેન્ટ છે. ઓકે, લેસ દેન 30% કોલેસ્ટેરોલ, બ્લેક પિગમેન્ટ, બ્રાઉન પિગમેન્ટ. બ્લેક પિગમેન્ટ હોય તો કયું હોય, સૌથી પહેલાં એશિયામાં કયું તો પિગમેન્ટ વધારે હોય, લેસ દેન 30% કોલેસ્ટેરોલ. એમાં કયું બ્લેક અને બ્રાઉન. બ્લેક હોય તો ઇન્સ્યુલેબલ બિલિરુબિન. ઓકે, ઇન્સ્યુલેબલ બિલિરુબિન, કેલ્શિયમ ફોસ્ફેટ, કેલ્શિયમ બાયકાર્બોનેટ, હેમોલાઇટિક કન્ડિશન, સિકલ સેલ એનેમિયા, હેરિડિટરી સ્પિરોસાઇટોસિસ. બ્રાઉન હોય તો કેલ્શિયમ બિલિરુબિનેટ, પાલ્મિટેટ, સ્ટીરેટ. આમાં શું હતું ફોસ્ફેટ બાયકાર્બોનેટ, ઇન્સ્યુલેબલ બિલિરુબિન, પાલ્મિટેટ અને સ્ટીરેટ. ઇન્ફેક્ટેડ બાઇલ હોય ક્લોનોર્કિસ અને કોલેન્જાઇટિસ. ઓકે, મિક્સ્ડ હોય મોસ્ટ કોમન ઓવરઓલ કોલેસ્ટ્રોલ પ્લસ પિગમેન્ટ. ઓકે, કોલેસ્ટ્રોલ પ્લસ પિગમેન્ટ અને લેસ દેન 30% પિગમેન્ટમાં, અને પ્યોર કોલેસ્ટેરોલ હોય એક. તો ઇન્વેસ્ટિગેશન શું આપણે યુએસજી એબડોમેન કરીએ. ગોલ્ડ સ્ટોન હોય તો યાદ રાખજો યુએસજી જ કરશું. ગોલ્ડ બ્લેડ તો પોસ્ટિરિયર એકોસ્ટિક શેડો દેખાય ગોલ્ડ સ્ટોન, અને જીબી પેલો પોલિપ હોય તો નો શેડો. પોર્સેલાઇન ગોલ્ડ બ્લેડર દેખાય, ધીસ ઇઝ પોર્સેલાઇન ગોલ્ડ બ્લેડર. પોર્સેલાઇન છે. ઓકે, હવે પ્રેઝન્ટેશન શું હશે. ઓકે,
તો અસિમ્ટોમેટિક હોય આપણે અસિમ્ટોમેટિક તો ઇન્ડિકેશન ફોર સર્જરી. ઓકે, ક્યારે કે જે પોર્સેલાઇન હોય, જે પોર્સેલાઇન હોય તો આપણે સર્જરી કરશી. ઓકે, કેલ્સિફિકેશન ઓફ ગોલ બ્લેડર, ઇન્ક્રીઝ રિસ્ક ઓફ મેલિગ્નન્સી બાય 10%. પોલિપ મોર દેન 1 સેન્ટીમીટર હોય અથવા સેલ્મોના ટાઇફિકેરિયર હોય, ડાયાબિટીસ મલાઇટસ હોય અને સ્ટોન સાઇઝ મોર દેન 2 સેન્ટીમીટર હોય, ઇન્ડિકેશન ફોર સર્જરી. ઓકે, પોર્સેલેન, પોલિપ વધારે હોય, ડાયાબિટીસ મલાઇટસ હોય, સ્ટોન સાઇઝ વધારે હોય અથવા સાલ્મોના ટાઇફી હોય. વાત કરશું એક્યુટ કોલેસિસ્ટાઇટિસ. ઓકે, બીજો નંબર એક્યુટ કોલેસિસ્ટાઇટિસ ઇમ્પોર્ટન્ટ છે. ઇટ ઇઝ ટોક્યો ગાઈડલાઇન્સ ફોર ડાયગ્નોસિસ. ઓકે, લોકલ સાઇન ઓફ ઇન્ફ્લામેશન. ઓકે, દેટ ઇઝ પહેલાં એ નંબર મર્ફી સાઇન, રાઇટ અપર ક્વાડ્રન્ટ પેઇન, ટેન્ડરનેસ, માસ. ઓકે, પ્લસ નોઝિયા વોમિટિંગ. બીજું સિસ્ટેમિક સાઇન, પહેલાં લોકલ સાઇન મર્ફી અને રાઇટ અપર ક્વાડ્રન્ટ. સિસ્ટેમિક જોવાની દેટ ઇઝ ફીવર હે, એલિવેટેડ CRP, એલિવેટેડ WBC કાઉન્ટ. ઓકે, પછી ઇમેજિંગ ફાઇન્ડિંગ, થિકન ગોલ બ્લેડર વોલ, પ્રોપ ટેન્ડરનેસ અને પેરી કોલેસિસ્ટેટિક ફ્લુઇડ. તો કઈ પહેલાં લોકલ, સિસ્ટેમિક અને ઇમેજિંગ. લોકલમાં શું જોશું? દેટ ઇઝ મર્ફી, રાઇટ અપર ક્વાડ્રન્ટ પેઇન, નોઝિયા વોમિટિંગ. સિસ્ટેમિકમાં શું જોશું? ફીવર, એલિવેટેડ CRP, WBC. ઇમેજિંગમાં શું જોશું? થિકન ગોલ બ્લેડર વોલ, પ્રોપ ટેન્ડરનેસ અને પેરી કોલેસિસ્ટિક ફ્લુઇડ. સસ્પેક્ટેડ ડાયગ્નોસિસ. ઓકે, વન આઇટમ ઇન, આપણે ડાયગ્નોસિસ ક્યારે સર કરું? દેટ ઇઝ વન આઇટમ ઇન A and B અને બટ નોટ C. ઓકે, એટલે A-Bમાં દેખવા મળશે એક અને ડેફિનેટિવ વન આઇટમ ઇન ABC. એટલે ત્રણેયમાં વન સિસ્ટેમિક લોકલ દણે હશે, દેટ ઇઝ આપણે ડેફિનેટિવ. ઓકે, ઈડાસ. ઓકે, નોટ શું હોય? ઈડા સ્કેન ફોર એ કેલ્ક્યુલસ કોલેસિસ્ટાઇટિસ. ઓકે, હીડા આપણે એ કેલ્ક્યુલસ માટે યુઝ કરીએ, એ કેલ્ક્યુલસ. ઓકે, ગ્રેડિંગ ઓફ કોલેસિસ્ટાઇટિસ, દેટ ઇઝ ટોક્યો કન્સેન્સસ ગાઈડલાઇન્સ માટે. તો પહેલાં જોઈએ, ગ્રેડ 1 હોય તો માઇલ્ડ હોય, ગ્રેડ 2 મોડરેટ, ગ્રેડ 3 સિવિયર હોય, એમાં ઓર્ગન ડિસ્ફંક્શન થઈ જશે, અને ગ્રેડ 1માં નો ઓર્ગન ડિસ્ફંક્શન, માઇલ્ડ ઇન્ફ્લામેટરી ચેન્જીસ, બાકીના તો 2માં બધું બીજું. ઓકે, મેનેજમેન્ટ બેઝડ ઓન ટોક્યો ગાઈડલાઇન્સ. ગ્રેડ 1 હોય દેટ ઇઝ ગ્રેડ 1, એમાં શું કરશું? એન્ટીબાયોટિક અને જનરલ સપોર્ટિવ કેર, નીલ પર IV ફ્લુઇડ, પેઇન કિલર ઓબ્ઝર્વ કરશું, અને પછી અર્લી લેપ્રોસ્કોપિક કોલેસિસ્ટેક્ટોમી. એન્ટીબાયોટિક જનરલ પછી ઓબ્ઝર્વ કરીને અર્લી લેપ્રોસ્કોપિક કોલેસિસ્ટેક્ટોમી. ગ્રેડ 2, 3 હોય એટલે સિવિયર એક્યુટ અને મોડરેટ એક્યુટ હોય તો એમાં આપણે કરશું એન્ટીબાયોટિક પ્લસ જનરલ સપોર્ટિવ કેર. ઓકે, નો નેગેટિવ પ્રેડિક્ટિવ ફેક્ટર, ગુડ ફેસિલિટીઝ અવેલેબલ, દેન અર્જન્ટ લેપ્રોસ્કોપિક કોલેસિસ્ટેક્ટોમી. નેગેટિવ પ્રેડિક્ટિવ ફેક્ટર પ્રેઝન્ટ હોય અને પુઅર પરફોર્મન્સ સ્કોર હોય તો અર્જન્ટ GB ડ્રેનેજ. ઓકે, ટ્યુબ કોલેસ્ટેક્ટોમી કરશું. પછી ગુડ પ્રોગ્નોસ્ટિક સ્કોર મળે તો ડિલેડ ઇલેક્ટિવ. ઓકે, પહેલાં ટ્યુબ કોલેસ્ટોમી કરશું, પછી ઇલેક્ટિવ કરશું, ઇલેક્ટિવ. ઓકે, ક્રોનિક કોલેસિસ્ટાઇટિસ હોય ડ્યુ ટુ રિપીટેડ અટેક્સ, મેનેજમેન્ટ કોલેસિસ્ટેક્ટોમી. હવે ત્રીજું દેટ ઇઝ મ્યુકોસિલ. મ્યુકોસિલ શું? અપ્લાસ્ટિક ડાયલેટેશન ઓફ ગોલ બ્લેડર વિથ મ્યુકસ. ઓકે, ગોલ બ્લેડરમાં મ્યુકસ ભરાઈ જાય અને અસેપ્ટિક ડાયલેટેશન થઈ જાય ડ્યુ ટુ ઇમ્પેક્ટેડ સ્ટોન ઇન ધ નેક ઓફ ગોલ બ્લેડર, હાર્ટમેન્સ પાઉચ. ઇન્ફેક્ટેડ એમ્પાયરમાં મેનેજમેન્ટ કોલેસિસ્ટેક્ટોમી. મ્યુકસમાં કોલેસિલ હોય, મ્યુકોસિલ ભરાઈ જાય. ઓકે, કોલેસિસ્ટેક્ટોમી. પછી મિરીઝી. મિરીઝી શું છે? મિરીઝી દેટ ઇઝ ગોલ બ્લેડર એડહેરન્ટ ટુ ધ કોમન બાઇલ ડક્ટ. આ દેખાય, એના લીધે સ્ટોન પુશિસ ધ અગેન્સ્ટ ધ કોમન બાઇલ ડક્ટ. ઓબ્સ્ટ્રક્શન, ફિસ્યુલા બિટવીન કોમન બાઇલ ડક્ટ અને ગોલ બ્લેડર. ક્લિનિકલ ફીચર ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ પ્લસ ALP વધેલું હશે. ઓકે, આ જોવાનું પેશન્ટ વિથ ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ, ALP વધેલું હોય. ઓકે, MRCP ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ, મેનેજમેન્ટ આઇડિયલ કોલેસિસ્ટેક્ટોમી પ્લસ ફિસ્યુલા રિપેર, અને એડહેરન્ટ ગોલ બ્લેડર તો સબટેટલ. જો એડહેરન્ટ ગોલ બ્લેડર સબટોટલ કોલેસિસ્ટેક્ટોમી, બાકી કોલેસિસ્ટોમી ફિસ્યુલા રિપેર. એડહેરન્ટ હોય તો આવું કરશું. પછી ગોલ્ડસ્ટોન ઇલિયસ. ઓકે, ગોલ્ડસ્ટોન ઇલિયસ શું છે? દેટ ઇઝ ઇન્ટેસ્ટાઇન આરે આવી જાય. ઓકે, સેકન્ડરી ટુ ધ કોલોડેકોસિસ્ટ ડ્યુડેનલ ફિસ્યુલા, ડાયનામિક બાઉલ ઓબ્સ્ટ્રક્શન, મોસ્ટ કોમન સાઇટ લાસ્ટ 60 સેન્ટીમીટર ઓફ ધ ઇલિયમ. ઇલિયમના લાસ્ટ 60 સેન્ટીમીટર ઇલિયમમાં થાય ડાયનામિક બાઉલ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, દેટ ઇઝ સેકન્ડરી ટુ કોલેસ્ટો ડ્યુડેનલ ફિસ્યુલા. કોલેસિસ્ટો ડ્યુડેનલ ફિસ્યુલાના સેકન્ડરી ઇન્વેસ્ટિગેશન કર્યું, એમાં પહેલાં CECT ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ અને એક્સરે એબડોમેન કરશું, એમાં ઇજેક્ટ અને સુપાઇન લેશું. રેગ્યુલર ટ્રાયડ જોવા મળશે. ઓકે, રેગ્યુલર ટ્રાયડ કેમાં કહે? દેટ ઇઝ રેગ્યુલર ટ્રાયડ સીન ઇન મિરીજી સિન્ડ્રોમ, મિરીજીમાં. ડિમોબિલિયા, ફીચર ઓફ સ્મોલ ઇન્ટેસ્ટાઇન ઓબ્સ્ટ્રક્શન અને રેડિયો ઓપાક શેડો ઇન રાઇટ લોઅર ક્વાડ્રન્ટ. ઓકે, મિરીજીમાં જોવા મળે. શું એ મિરીજીમાં જોવા મળશે? દેટ ઇઝ ન્યુમોબિલિયા, ફીચર ઓફ સ્મોલ ઇન્ટેસ્ટાઇન ઓબ્સ્ટ્રક્શન અને રેડિયો ઓપાક શેડો ઇન ધ રાઇટ લોઅર ક્વાડ્રન્ટ. મેનેજમેન્ટ શું કરશું? મેનેજમેન્ટ ઓફ ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન અને સેકન્ડ સર્જરી, દેટ ઇઝ કોલેસિસ્ટેક્ટોમી, ફિસ્યુલા રિપેર. ઓકે, કોમ્પ્લિકેશન શું કરશે? યાદ રાખજો, ઇટ ઇઝ બોઉવેરેટ સિન્ડ્રોમ, ગોલ્ડસ્ટોન કોઝિંગ ગેસ્ટ્રલ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, દેટ ઇઝ બોઉવેરેટ, મસ્ત છે બોઉવેરેટ સિન્ડ્રોમ, ગોલ્ડસ્ટોન કોઝિંગ ગેસ્ટ્રિક આઉટલેટ ઓબ્સ્ટ્રક્શન. પછી કોલેડોકોલિથિયાસિસ. ઓકે, કોલેડોકોલિથિયાસિસ, સ્ટોન્સ ઇન ધ કોમન બાઇલ ડક્ટ. એમાં આવશે બે ટાયર, ચારકોટ અને રેનોલ્ડ. તો ચારકોટ જોઈએ, પેન, ફીવર, જોન્ડિસ, ઇન્ટરમીડિયેટ પેન, જોન્ડિસ, ફીવર.
પેઇન, ફીવર, જોન્ડિસ, ઇન્ટરમિટેન્ટ. ભાઈ રેનોલ્ડ્સ પેન્ટાઇડ શું છે? ચાર્કોટ સ્ટ્રાઇડ પ્લસ સેપ્ટિક શોક પ્લસ અલ્ટર્ડ મેન્ટલ સ્ટેટસ. ઓકે, દેટ ઇઝ રેનોલ્ડ્સ પેન્ટાઇડ. રેનોલ્ડ્સ પેન્ટાઇડ શું છે? ચાર્કોટ સ્ટ્રાઇડ શું? ઇન્ટરમિટેન્ટ પેઇન, ફીવર, જોન્ડિસ પ્લસ સેપ્ટિક શોક પ્લસ અલ્ટર્ડ મેન્ટલ સ્ટેટસ હોય, દેટ ઇઝ રેનોલ્ડ્સ પેન્ટાઇડ. ઓકે, MRCP ફોર કોલેડોકોલિથિયાસિસ. આ MRCP है ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ કોલેડોકોમાં. તો MRCP એન્ડોથિલિયલ એન્ડોસ્કોપિક અલ્ટ્રાસાઉન્ડ એ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોર CBD માઇક્રોલિથ્સ. ઓકે, માઇક્રોલિથ હોય તો અલ્ટ્રાસાઉન્ડ. પ્રેઝન્ટેશન શું હશે સ્ટોન CBDમાં? અસિમ્પ્ટોમેટિક ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ, ALP વધેલું હશે, કોલેન્જાઇટિસ, ચાર્કોટ સ્ટ્રાઇડ. ઓકે, તો CBD સ્ટોન હતું, CBD એમાં મેનેજમેન્ટ શું કરશું? ઓકે, તો મેનેજમેન્ટ CBD સ્ટોન હોય તો ડિટેક્ટેડ બિફોર કોલેસિસ્ટેક્ટોમી, ERCP ફોલોડ બાય કોલેસિસ્ટેક્ટોમી. બિફોર કોલેસિસ્ટેક્ટોમી પહેલાં જ ખબર પડી જાય તો ERCP ફોલોડ બાય કોલેસિસ્ટેક્ટોમી. ડિટેક્ટિંગ ડ્યુરિંગ સર્જરી તો લેપ્રોસ્કોપિક કોલેસિસ્ટેક્ટોમી પ્લસ એક્સપ્લોરેશન ઓફ CBD ટુ રિમૂવ સ્ટોન. ઓકે, એમાં T-ટ્યુબ નાખી દેશું, ભાઈ ડાય ઇન્જેક્ટેડ આફ્ટર 5 to 7 days. ઓકે, નો રેઝિડ્યુઅલ સ્ટોન, રિમૂવ ધ T-ટ્યુબ. અને જો ડાય નાખી અને તોય આપણે સ્ટોન જોવા મળે, દેટ ઇઝ બુરહેનેસ ટેકનિક કરશું. ઓકે, બુરહેનેસ ટેકનિક શું છે? બુરહેનેસ ઇટ ઇઝ રિટેન T-ટ્યુબ 2 થી 3 વીકમાં રિમૂવ સ્ટોન યુઝિંગ કોલેડોકોસ્કોપ. તો સૌથી પહેલાં ફરીથી જોઈએ કે CBD સ્ટોન ડિટેક્ટેડ બિફોર કોલેસિસ્ટેક્ટોમી તો ERCP ફોલોડ બાય કોલેસિસ્ટેક્ટોમી. ડ્યુરિંગ સર્જરી તો લેપ્રોસ્કોપિક કોલેસ્ટોમી પ્લસ એક્સપ્લોરેશન કરશું, એમાં T-ટ્યુબ નાખશું, ડાય ઇન્જેક્ટ કરશું 5-7 દિવસમાં. જો નો રેઝિડ્યુઅલ હોય તો રિમૂવ T-ટ્યુબ, સ્ટોન હોય તો બુરહેને ટેકનિક, રિટેન T-ટ્યુબ 2 થી 3 અઠવાડિયા પછી સ્ટોન યુઝ કરશું કોલેડોકોસ્કોમીમાં. ધીસ ઇઝ T-ટ્યુબ કોલેન્જિયોગ્રાફ. ઓકે, T-ટ્યુબ કોલેન્જિયોગ્રાફ. તો ERCP જોઈએ એમાં શું? ERCP ફોલોડ બાય કોલેસિસ્ટેક્ટોમી. તો સાઇડ વ્યૂઇંગ એન્ડોસ્કોપ યુઝ. ઓકે, આમાં દેખાય આવું હોય તો ERCP એન્ડોસ્કોપ વિઝ્યુઅલાઇઝ. સાઇડ ઇફેક્ટ શું છે ERCPનો? પેનક્રિયાટાઇટિસ કરે, P લખ્યું છે, પેનક્રિયાટાઇટિસ કરે ERCP. ઓકે, ERCP. હવે સ્ટોન ડિટેક્ટેડ આફ્ટર સર્જરી તો વિધિન 2 year હોય તો રેઝિડ્યુઅલ સ્ટોન, આફ્ટર 2 year તો રિકરન્ટ અને પ્રાઇમરી CBD સ્ટોન, એમાં ERCP કરશું. ઓકે, આફ્ટર હોય વિધિન 2 year તો રેઝિડ્યુઅલ, આફ્ટર 2 year દેટ ઇઝ રિકરન્ટ અને પ્રાઇમરી CBD સ્ટોન ERCP. ઓકે, હવે રેર સ્ટોન હોય અમુક રેર સ્ટોન. ઓકે, રેડિયોલુસેન્ટ રેર સ્ટોન દેટ ઇઝ ઝેન્થિન, ટ્રાયમટરીન અને ઇન્ડિનેવિર સ્ટોન ઓન એન્ટીરેટ્રોવાયલ ટ્રીટમેન્ટ. ઓકે, ઇન્ડિનેવિર એન્ટીરેટ્રોવાયલ ટ્રીટમેન્ટ હોય તો ઇન્ડિનેવિર, ઝેન્થિન, ટ્રાયમટરીન, એન્ટીનેવિર, રેડિયોલુસેન્ટ. પ્રેઝન્ટેશન શું હશે? તો પેઇન હશે મોસ્ટ કોમન સ્ટોન એ તો. પછી ફિક્સ્ડ રિનલ પેઇન એટ રિનલ એંગલ અને કોલિકી પેઇન બેઝડ ઓન સોન્સ્ટાઇન સાઇટ ઉપર. તો જે રિનલ એંગલ ઉપર હશે દેટ ઇઝ હેમેટુરિયા, હાઇડ્રોનેફ્રોસિસ અને ડાયલ્સ ક્રાઇસિસ. હેમેટુરિયા, હાઇડ્રોનેફ્રોસિસ, ડાયલ્સ ક્રાઇસિસ દેટ ઇઝ સ્ટોન બ્લોક્સ યુરિન ફ્લો, પેઇન પ્લસ પાલ્પેબલ માસ, સ્ટોન સ્ટીફ્ડ, લાર્જ ક્વોન્ટિટી ઓફ ડાયલેટેડ યુરિન. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ NCCT ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. મેનેજમેન્ટમાં વાત કરીએ ડાયટરી એડવાઇસ. ઓકે, રિકરમ કેલ્શિયમ ઓક્ઝેલેટ સ્ટોન હોય તો ડાયટરી એડવાઇસ કરશું. ડિક્રીઝ ફેટ કન્ટેન્ટ, ઇન્ક્રીઝ કેલ્શિયમ ઇન્ટેક, ઇન્ક્રીઝ પાયરોડિયોક્સિન ડોઝ અને કોલેસ્ટાયરામિલ બાઇન્ડ ટુ ધ ઓક્ઝેલેટ ઇન ધ ગટ, ડિક્રીઝ ઇન્સિડન્સ. ઓકે, શું હોય? ડિક્રીઝ ફેટ ઇન ધ કન્ટેન્ટ, ઇન્ક્રીઝ કેલ્શિયમ કન્ટેન્ટ. ઓકે, ઘટાડવાનું નથી, વધારવાનું છે. ઓકે, ઇન્ક્રીઝ પાયરિડોક્સિન અને કોલેસ્ટાયરામિન. ઓકે, બાઇન્ડ ટુ ગટ, ડિક્રીઝ ઇન્સિડન્સ. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ NCCT પેઇન પ્લસ પાલ્પેબલ માસ, સ્ટોન શિફ્ટ થાય લાર્જ ક્વોન્ટિટી ઓફ ડાયલેટેડ યુરિન. હવે કોલિકી પેઇન બેઝડ ઓન સોન સ્ટાઇડ દેટ ઇઝ પેલ્વિસમાં હોય દેટ ઇઝ રેડિએટિંગ ફ્રોમ લોઇન ટુ ગ્રોઇન. પેલ્વિસમાં હોય દેટ ઇઝ રેડિએટિંગ ફ્રોમ લોઇન ટુ ગ્રોઇન. અપર અને મિડ યુરેટરમાં હોય દેટ ઇઝ ઇલિયો હાઇપોગેસ્ટિક નર્વ. ઓકે, લોઅર હોય તો ઇલિયો ઇન્ગ્વાઇનલ. ઇમ્પેક્ટેડ ઇન્ટ્રામુરલ હોય તો સ્ટ્રેંગ્યુરી દેટ ઇઝ ઇન્ટેન્સ પેન ઓર અર્જ ટુ પાસ યુરિન, ફ્યુ ડ્રોપ્સ ઓફ બ્લડી યુરિન ઇઝ પ્રેઝન્ટ. તો પેલ્વિસ હોય તો રેડિએટિંગ ફ્રોમ લોઇન ટુ ગ્રોઇન. અપર મિડ યુરેટરમાં તો ઇલિયો હાઇપોગેસ્ટિક, પછી લોઅરમાં હોય તો ઇલિયો ઇન્ગ્વાઇનલ. ઇમ્પેક્ટેડ ઇન્ટ્રાપુરલ પોર્શન હોય તો સ્ટ્રેંગ્યુરી. ઓકે, બેઝડ ઓન સ્ટોન સાઇઝ ઉપર જોઈએ. ઓકે, બેઝડ ઓન સ્ટોન સાઇઝ, હવે નથી વધ્યું બહુ. સ્ટોન સાઇઝમાં જોઈએ તો લેસ દેન 5 મિલીમીટર હોય તો નો એક્ટિવ ઇન્ટરવેન્શન, 5 થી 6 હોય તો સિમ્પ્ટોમેટિક મેડિકલ મેનેજમેન્ટ ફર્સ્ટ સાઇન, ફેલ ESW, મોર દેન 2 હોય દેટ ઇઝ PCW, લેસ દેન 5 મિલીમીટર નોટ સેન્ટીમીટર, લેસ દેન 5 હોય તો નો એક્ટિવ ઇન્ટરવેન્શન, 5 થી 6 હોય તો મેડિકલ મેનેજમેન્ટ તો ESW અને મોર દેન 2 હોય તો PCNL. મેડિકલ મેનેજમેન્ટ ટેમ્સુલોસિન આલ્ફા બ્લોકર રિલેક્સ ધ ડિસ્ટલ યુરેથ્રલ સ્પિન્ક્ટર, ફેલ થાય તો ECWL. ઓકે, શું છે? પહેલાં મેડિકલ મેનેજમેન્ટ આપશું આલ્ફા બ્લોકર, રિલેક્સ ધ ડિસ્ટલ યુરેટ્રિક મસલ, ફેલ થાય તો એક્સ્ટ્રા કોર્પોરિયલ શોકવેવ લિથોટ્રોસ્ફી આપી. ઓકે, પ્રિન્સિપલ શું? અલ્ટ્રાસોનિક વેવ, ફ્રેગમેન્ટ ધ સ્ટોન પાસ્ટ યુરિન. તો કોમ્પ્લિકેશન શું? પેઇન, હેમેટુરિયા, સ્ટોન સ્ટીચ ઓર સ્ટ્રેન સ્ટીચ. ઓકે, દેટ ઇઝ ક્લોગ્ડ વિથ સ્ટોન ફ્રેગમેન્ટ. પેઇન થાય, હેમેટુરિયા, સ્ટોન સ્ટીચ અને UTI. ઓકે, કોન્ટ્રાઇન્ડિકેશન શું છે? પ્રેગ્નન્સીમાં અનકન્ટ્રોલ બ્લીડિંગ ડિસઓર્ડર, કાર્ડિયક પેસમેકર, સાઇઝ વધારો હોય ચિલ્ડ્રનમાં. પ્રેગ્નન્સી, અનકન્ટ્રોલ બ્લીડિંગ ડિસઓર્ડર, કાર્ડિયક પેસમેકર, સ્ટોન સાઇઝ મોર દેન 1.5 ચિલ્ડ્રનમાં.
અને ઓબીઝમાં વેરી હાર્ડ સ્ટોન દેટ ઇઝ 16 મોર દેન કેલ્શિયમ ઓક્ઝલેટ, ઓબ્સ્ટ્રક્ટેડ સિસ્ટમ અને લોઅર કેલિક સ્ટોન. પ્રેગ્નન્સી, અનકન્ટ્રોલ બ્લીડિંગ ડિસઓર્ડર, કાર્ડિયક પેસમેકર, સ્ટોન સાઇઝ વધારો ચિલ્ડ્રનમાં, ઓબીઝમાં વેરી હાર્ડ સ્ટોન, ઓબ્સ્ટ્રક્ટેડ સિસ્ટમ અને લો કેલિસી સિસ્ટમ. ઓકે, ફેલિયોર કોન્ટ્રાઇન્ડિકેટેડ હોય તો પીસીએનએલ રેટ્રો આરઆઈઆરએસ, ઓકે આરઆઈઆરએસ કરી રેટ્રોગ્રેડ ઇન્ટ્રાઇનલ સર્જરી કરી. તો પીસીએનના ઇન્ડિકેશન શું? સ્ટોન મોર દેન 2 સેન્ટીમીટર હોય, લોઅર પોલ સ્ટોન વિથ એનાટોમિકલ અનફેવરેબલ ફોર એસડબ્લ્યુઓએલ, ઓકે અનફેવરેબલ ESWL માટે, ફેલ્ડ ESWL RICA અને સ્ટેગોન કેલ્ક્યુલીમાં યુઝ કરીએ લોઅર પોલ વાતે અને ફેલ્ડ ESWL માટે. ઓકે, મિની પીસીએનએલ ચિલ્ડ્રનમાં લેસ દેન 22 ફ્રેન્ચ ટ્રેક યુઝડ અને રેટ્રોગ્રેડ ઇન્ટ્રાઇનલ સર્જરી હોય દેટ ઇઝ સ્ટોન લેસ દેન 2 સેન્ટીમીટર, લોઅર પોલ, ઓબેસિટી અને મસ્ક્યુલો સ્કેલેટલ ડિફોર્મિટી હોય તો ઓકે સ્ટોન લેસ દેન 2 સેન્ટીમીટર માટે, ઓકે લોઅર પોલમાં, ઓબેસિટી માટે અને મસ્ક્યુલો સ્કેલેટલ સિસ્ટમ માટે. ઓકે, તો યાદ રાખો આ કે દેટ ઇઝ ઓબેસિટી, લોઅર પોલ, મસ્ક્યુલો સ્કેલેટલ ડિફોર્મિટી, સ્ટોન લેસ દેન 2 હોય દેટ ઇઝ રેટ્રોગ્રેડ ઇન્ટ્રાઇનલ સર્જરી અને પીસીએનએલ હોય સ્ટોન મોર દેન 2, લોઅર પોલ વિથ એનાટોમિકલ અનફેવરેબલ, ફેલ્ડ સ્ટેગોન કેલ્ક્યુલી અને મિની પીસીએનએલ ચિલ્ડ્રન અને લેસ દેન 22 એફ ટ્રેક યુઝડ મિની પીસીએન ચિલ્ડ્રન માટે. રિનલ ટીબીની વાત કરીએ, સેકન્ડરી ઇન્ફેક્શન ડ્યુ ટુ હેમેટોજીનસ સ્પ્રીડ. ઓકે, રિનલ ટીબી શું હોય? દેટ ઇઝ સેકન્ડરી ઇન્ફેક્શન ડ્યુ ટુ હેમેટોજીનસ સ્પ્રીડ. અલ્સર હોય, કેસિયસ નેક્રોસિસ થાય, કેલ્સિફિકેશન, પુટી અને સિમેન્ટ કિડની. ઓકે, અલ્સર હોય એમાં કેસિયસ નેક્રોસિસ થાય, કેલ્સિફિકેશન અને પુટી કિડની. ઓકે, તો આમાં જોઈએ પેરીનેફ્રિક એબ્સેસ જોવા મળે છે, ડેમેજ કોસ્ટ અને કેલિક્સને, સ્યુડો કેલ્કેલી, પેપિલરી અલ્સર અર્લીએસ્ટ. તો ટીબીમાં શું હોય? પેપિલરી અલ્સર ઇઝ ધ અર્લીએસ્ટ, બાકી સ્યુડો કેલ્કેલી જોવા મળે, ડેમેજ કોસ્ટ કેલિસ જોવા મળે, પેરીનેફ્રિક એબ્સેસ થઈ જાય. ઓકે, અને કેર સ્કિંક કરે, કેર સ્કિંક, ઓકે નોટ કેર સ્કિંક. શોર્ટનિંગ ઓફ ધ યુરેટર સ્ટ્રક્ચર જોવા મળે, ગોલ્ફ ફોલ યુરેટિક ઓરિફિસ કરે, થિમ્બલ બ્લેડર હીલ વિથ ફાઇબ્રોસિસ. ઓકે, તો ઘણી બધી વસ્તુઓ કરે રિનલ ટીબીમાં. ઓકે, સેકન્ડરી ઇન્ફેક્શન ડ્યુ ટુ હેમેટોજીનસ સ્પ્રીડમાં અલ્સર હોય, પછી કેઝિયસ નેક્રોસિસ કરે, કેલ્સિફિકેશન, પુટી અને સિમેન્ટ કિડની કરે. અલ્સર, નેક્રોસિસ, કેલ્સિફિકેશન. ઓકે, તો શું પેરીનેફ્રિક એબ્સેસ કરે, પછી ડેમેજ અને કોસ્ટિસ્ટ, પછી સ્યુડો કેલ્કેલી જોવા મળે, પેપિલરી અલ્સર દેટ ઇઝ અર્લીએસ્ટ, કેર કિંક જોવા મળે, શોર્ટનિંગ ઓફ યુરેટર આ સ્ટ્રક્ચર તો કરશે, ગોલ્ફ ફોલ યુરેટરી, થિમ્બલ બ્લેડર હીલ વિથ ફાઇબ્રોસિસ. આ જોઈએ ગોલ્ફ ફોલ યુરેટરી ઓરિફિસ યુરેથ્રોસ્કોપીમાં. ઓકે, ધીસ ઇઝ પુતી કિડની, નેક્રોસિસ પછી કેલ્સિફિકેશન કરે, પેરીનેફ્રિક એબ્સેસ આપણે કીધું ધીસ પેરીનેફ્રિક એબ્સેસ કરે. ઓકે, ક્લિનિકલ ફીચર શું હશે? હેમેટુરિયા, પેઇન, માસ, વેઇટ લોસ. યુરિન એક્ઝામિનેશનમાં સ્ટીરાઇલ પાયરુરિયા પસ સેલ પ્લસ કલ્ચર નેગેટિવ. કન્ફર્મેટરી શું હશે? સેન્ટ્રીફ્યુઝ 3 મોર્નિંગ યુરિન સેમ્પલ. ઓકે, જેડ સ્ટેનિંગ કરશું પછી. ઓકે, સેન્ટ્રીફ્યુઝ કરશું કન્ફર્મેટરી. યુરિન એક્ઝામિનેશન કરી તો સ્ટીરાઇલ પાયરુરિયા પસ સેલ કલ્ચર નહીં હોય અને કન્ફર્મેટરીમાં સેન્ટ્રીફ્યુઝ 3 મોર્નિંગ યુરિન સેમ્પલ પછી જેડ સ્ટેનિંગ. ટ્રીટમેન્ટ શું હોય? મેડિકલ મેનેજમેન્ટ એટીટી આપણી અને સર્જરીમાં પેરીનેફ્રિક એબ્સેસ હોય તો ડ્રેનેજ. ઓકે, આ પેરીનેફ્રિક હતું તેને ડ્રેનેજ કરશું. ઓકે, ડ્રેનેજ. પછી યુરેટર કિંકિંગ હોય તો એને આપણે ડિજેસ્ટેન્ટિંગ કરશું, ડિજેસ્ટેન્ટિંગ. ઓકે, ગોલ્ફ ફોલ યુરેટરી ઓરિફિસ હોય તો એમાં આપણે યુરેટરી રીઇમ્પ્લાન્ટેશન કરશું. ઓકે, થિમ્બલ બ્લેડર હતું તો એમાં આપણે ઓગમેન્ટેશન હિસ્ટોપ્લાસ્ટી અને લોઅર પાર્ટ ઓફ ધ યુરેટર હોય તો બોવારી ફ્લેપ રિપેર ફોર લોઅર પાર્ટ ઓફ ધ યુરેટર. ઓકે, લોઅર પાર્ટ ઓફ યુરેટર હોય તો બોવારી ફ્લેપ રિપેર ઓફ લોઅર પાર્ટ ઓફ યુરેટર. ધીસ ઇઝ બોવારી ફ્લેપ રિપેર. દેખાય અહીંથી આમ કાઢીને અહીંથી આમ કરી. ઓકે, તો કયું ઇટ ઇઝ પેરીનેફ્રિક હોય તો ડ્રેનેજ કરી, પેરીનેફ્રીમાં ડ્રેનેજ કરી. ઓકે, એ યાદ રાખ્યું. પછી પેપિલરી હોય તો એમાં પેપિલરીમાં આપણે કરીએ પેપિલરી અલ્સર નહીં બટ દેટ ઇઝ ગોલ્ફ ફોલ યુરેટરી ઓરિફિસ હોય તો એમાં આપણે કરીએ યુરેટરિક રીઇમ્પ્લાન્ટેશન. પછી યુરેટર કિંકિંગ હોય તો ડિજેસ્ટેન્ટિંગ, કિંકિંગમાં ડિજેસ્ટેન્ટિંગ, ગોલ્ફ ફોલમાં યુરેટરિક રીઇમ્પ્લાન્ટેશન કીધું. થિમ્બલ બ્લેડર હોય દેટ ઇઝ ઓગમેન્ટેશન સિસ્ટોપ્લાસ્ટી કરીએ અને લોઅર પાર્ટ ઓફ યુરેટર હોય તો બોવારી ફ્લેપ રિપેર ઓફ ધ લોઅર પાર્ટ ઓફ ધ યુરેટર. ઓકે, આ થઈ ગયું. પછી હવે સીધા ટ્યુમરની વાત કરીએ દેટ ઇઝ ટ્યુમર. ઓકે, ટ્યુમર તો સૌથી પહેલાં એન્જિયોમાયોલાઇપોમા કરીએ દેટ ઇઝ એન્જિયોમાયોલાઇપોમા. ઇન્વેસ્ટિગેશન ઓફ ધ CECT એન્જિયોમાયોલાઇપોમા એમાં જોવા મળે લેંગ સ્ટ્રાયડ, માસ, હાઇપોટેન્શન, ફ્લેક પેન. ઓકે, માસ, હાઇપોટેન્શન, ફ્લેંક પેન. એન્જિયોમાયોલાઇપોમા એસિમ્પ્ટોમેટિક હોય અને વુન્ડરલિચ સિન્ડ્રોમ હોય દેટ ઇઝ મેસિવ રેટ્રોપેનિયલ હેમરેજ અને લેંગ સ્ટ્રાયડ. લેંગ સ્ટ્રાયડ શું હોય? માસ, હાઇપોટેન્શન અને ફ્લેંક પેન. લેંગ સ્ટ્રાયડ લેસ દેન 4 સેન્ટીમીટર અસિમ્પ્ટોમેટિક ઓબ્ઝર્વેશન, મોર દેન 4 સેન્ટીમીટર સિમ્પ્ટોમેટિક હોય તો પાર્શિયલ નેફ્રોક્ટોમી ઓર નેફ્રોન સ્પેરિંગ. ઓકે, અને બ્લીડિંગ હોય તો એન્જિયોએમ્બોલાઇઝેશન ફોલો બાય પાર્શિયલ નેફ્રોક્ટોમી.
તો મોર દેન 4 સિમ્ટોમેટિક હોય તો પાર્શિયલ નેફ્રોક્ટોમી ઓર નેફ્રોન સ્પેરિંગ, બ્લીડિંગ હોય તો એન્જીઓએમ્બોલાઇઝેશન ફોલોડ બાય પાર્શિયલ નેફ્રોક્ટોમી. તો એમાં યાદ રાખશું શું, ધેટ ઇઝ લેંગ ટ્રાયલ, બ્લીડિંગ, હાઇપોટેન્શન, માસ હાઇપોટેન્શન, પ્લેન પેન. પછી ધીસ ઇઝ ઓન્કોસાઇટોમા. ઓન્કોસાઇટોમા એમાં શું જોવા મળશે? ઓન્કોસાઇટોમામાં જોઈએ તો એમાં જોવા મળશે મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર ઓફ ધ કિડની. કિડનીનું મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર, દેટ ઇઝ ઓન્કોસાઇટોમા. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, મોસ્ટ કોમન બિનાઇન ટ્યુમર. હિસ્ટોપેથો એક્ઝામ્પલમાં ઇઝોનોફિલિક સાઇટોપ્લાઝમ દેખાય. ઓકે, સેલ રીચ ઇન માઇટોકોન્ડ્રિયા. ઇઝોનોફિલિક સાઇટોપ્લાઝમ, સેલ રીચ ઇન માઇટોકોન્ડ્રિયા, પ્લાન્ટ લાઇક સેલ રીજિન લાઇક ન્યુક્લિયસ. પ્લાન્ટ લાઇક સેલ રીજિન લાઇક ન્યુક્લિયસ. ટેન બ્રાઉન અપિયરન્સ અને સાઇટોકેરેટિન નેગેટિવ, ડિફરન્શિએટ ફ્રોમ ક્રોમોફોબ, કારણ કે ક્રોમોફોબમાં પ્લાન્ટ લાઇટ હોય પણ આમાં સાઇટોકેરેટિન નેગેટિવ હોય. ઓકે, સાઇટોકેરેટિન નેગેટિવ છે, પ્લાન્ટ લાઇક સેલ્સ. ઓકે, તો ઇમ્પોર્ટન્ટ ફીચર થઈ ગયું આ ઓન્કોસાઇટોમાનું. સાઇટોકેરેટિન નેગેટિવ પ્લાન્ટ લાઇટ છે કહો તો ઓન્કોસાઇટોમા. હવે ઇટિયોલોજી સ્પોરેડિક મર્જિન ફેમેરિયલ, કોમન ઇન બર્ટોક દુબે સિન્ડ્રોમ. ક્લિનિકલ ફીચર અસિમ્ટોમેટિક હોય. CCTમાં સેન્ટ્રલ સ્ટેલેટ કાર જોવા મળે. સેન્ટ્રલ સ્ટેલેટ કાર જોવા મળે. અહીંયા જોઈએ દેટ ઇઝ સેન્ટ્રલ સ્ટેલેટ કાર. ઓકે, સેન્ટ્રલ સ્ટેલેટ કાર. ઓકે, લેસ દેન 4 સેન્ટીમીટર હોય તો ઓબ્ઝર્વેશન, મોર દેન 4 હોય તો પાર્શિયલ નેફ્રેક્ટોમી. બર્ટોક દુબે સિન્ડ્રોમ શું છે? ઓન્કોસાઇટોમા, ક્રોમોફોબ આરસીસી, ફાઇબ્રોફોલિક્યુલોમાસ અને ટ્રાઇકોડિસ્કોમાસ. ઓકે, તો ઓન્કોસાઇટોમા, ક્રોમોફોબ આરસીસી, ફાઇબ્રોફોલિક્યુલોમાસ, ટ્રાઇકોડિસ્કોમાસ, બર્ટોક દુબે. મેલિગ્નેન્ટ વાત કરીએ, મેલિગ્નેન્ટ તો એમાં આપણે રિનલ સેલ. બિનાઇનમાં મોસ્ટ કોમન ઓન્કો, મેલિગ્નેન્ટમાં આરસીસી. રિસ્ક ફેક્ટર કયા? તો પ્રોટીન ઇન્ટેક બહુ વધારે હોય, ડાયાબિટીસ મેલાઇટિસ, હાઇપરટેન્શન, ટોબેકો ઇન્ટેક. પ્રોટીન ઇન્ટેક વધારે હોય અને થ્રોટોસ્ટાસ એક્સપોઝર. ઓકે, તો રિનલ સેલ કેન્સર કયા? ડાયાબિટીસ મેલાઇટસ, હાઇપરટેન્શન, ટોબેકો ઇન્ટેક, પ્રોટીન ઇન્ટેક વધારે હોય, થ્રોટોસ્ટાસ એક્સપોઝર. ટાઈપ ઓફ આરસીસી, ક્લિયર પેપિલરી ક્રોમોફોબ. પહેલાં ક્રોમોફો આપણે જોઈએ, બર્ટોક દુબે હમણાં જ કીધું, લોસ ઓફ મલ્ટિપલ ક્રોમોઝોમ 1, 2, 6, 10, 13. કયા? 1, 2, 6, 10 અને 13. ઓકે, મલ્ટિપલ ક્રોમોઝોમ, ક્રોમોફોબ. પછી ક્લિયર અને પેપિલરી 3P અને 6P ડિલેશન. ઓકે, 3P 6P વોન હિપે લિન્ડવ. અને પેપિલરી હોય દેટ ઇઝ હેરિડિટરી પેપિલરી આરસીસી સિન્ડ્રોમ. ઓકે, હેરિડિટરી પેપિલરી આરસીસી સિન્ડ્રોમ, સીમેટ મ્યુટેશન, સીમેટનું મ્યુટેશન. ઓકે, તો ક્લિયરમાં કીધું 3P 6P, ઓલામાં સીમેટ અને પછી ઓલામાં મલ્ટિપલ ક્રોમોઝોમ 1, 2, 6, 10, 13, બર્ટોક દુબે, હેરિડિટરી પેપિલરી આરસીસી અને વોન હિપે લિન્ડવ. ઓકે, પછી હેપેટોબિલિયરીની વાત કરીએ. હેપેટોબિલિયરી ગોલ્ડ સ્ટોન ઇલિયસની વાત કરીએ. ગોલ્ડ સ્ટોન ઇલિયસમાં રેગ્યુલર ટ્રાયડ જોવા મળે. રેગ્યુલર ટ્રાયડ ગોલ્ડ સ્ટોન ઇલિયસમાં જોવા મળે. હમણાં કીધું ન્યુમોબિલિયા. ઓકે, ન્યુમોબિલિયા દેટ ઇઝ એર ઇન ધ બિલિયરી ટ્રી. આ દેખાય ન્યુમોબિલિયા, એર ઇન ધ બિલિયરી ટ્રી. આ દેખાય ધીસ ઇઝ એર ઇન ધ બિલિયરી ટ્રી. પછી ગોલ્ડ સ્ટોન ઇન ધ બાઉલ. ઓકે, બાઉલમાં ગોલ્ડ સ્ટોન દેખાય. સ્ટોન ઇન ધ સ્મોલ બાઉલ અને સ્મોલ બાઉલ ઓબ્સ્ટ્રક્શન જોવા મળે. ઓકે, ધીસ ઇઝ બાઉલ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, ત્રણેય વસ્તુ દેવા મળી ગોલ્ડ સ્ટોન ડ્યુ ટુ ફિસ્યુલા બિટવીન બાઉલ અને ગોલ બ્લેડર. બાઉલ અને ગોલ બ્લેડરમાં ફિસ્યુલામાં ધીસ ઇઝ ગોલ્ડ સ્ટોન ઇલિયસમાં જોવા મળે. આપણે અહીંયા જોયું આપણું રેગ્યુલર ટ્રાયડ આગળ જતું રહ્યું છે. ધીસ ઇઝ અહીંયા જોઈએ રેગ્યુલર ટ્રાયડ ગોલ્ડ સ્ટોન ઇલિયસ કીધું હતું. સેકન્ડરી ટુ ફિસ્ચ્યુલા ડાયનેમિક બાઉલ ઇન્સ્ટ્રક્શન લાસ્ટ 60 સેન્ટીમીટર ધ ઇલિયમ. અહીંયા જોવા મળે ગોલ્ડ સ્ટોન ઇલિયસ કીધું. એક્સરે ઇરેક્ટ સ્પાઇન રેગ્યુલર ટ્રાયડ ગોલ્ડ સ્ટોન ઇલિયસ. CCT ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ, મેનેજમેન્ટ ઓફ ધ ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન, સર્જરી કરશું, કોલેસ્ટ્રેક્ટોમી પ્લસ ફિસ્ચ્યુલા રિપેર. ધીસ ઇઝ ગોલ્ડ સ્ટોન ઇલિયસ રેગ્યુલર ટ્રાયડ. ઓકે, પછી મિર્જી સિન્ડ્રોમ વાત કરીએ. મિર્જી જોઈ લે. મિર્જી અહીંયા હમણાં વાત કરી. મિર્જી દેટ ઇઝ સેન્ડીસ ક્લાસિફિકેશન. ઇમ્પોર્ટન્ટ આ નતું. દેટ ઇઝ સેન્ડીસ ક્લાસિફિકેશન ગોલ્ડ સ્ટોન એસોસિએટ જોન્ડીસ. ઓકે, સેન્ડીસ ગોલ્ડ સ્ટોન એસોસિએટ. પોર્સેલેન ગોલ્ડ બ્લેડર દેખાય, પોર્સેલેન પ્રી મેલિગ્નેન્ટ. ઓકે, પછી જોઈએ ડબલ ડક્ટ સાઇન જોવા મળે. પેરી એમ્પ્યુલર કેન્સર, વેક્સિંગ અને મેનિંગ ઓફ જોન્ડીસ. એટલે કે સિવિયરિટી વધે ઘટે. ડબલ ડક્ટ સાઇન આવે તો પેરી એમ્પ્યુલરી કેન્સર, એવું યાદ રાખો. ડબલ ડક્ટ સાઇન મતલબ પેરી એમ્પ્યુલરી કેન્સર. પછી આમાં જોઈએ CBD સ્ટોન અને પછી બે ટ્રાયંગલ જેનો ક્વેશ્ચન ફ્રિક્વન્ટલી આવે છે. હેપેટોસિસ્ટિક ટ્રાયંગલ હોય અને કેલટ્સ. હેપેટોસિસ્ટિક મતલબ છોટાવાલા દેટ ઇઝ ઇન્ફિરિયર માર્જિન ઓફ ધ લીવર. ઓકે, સોરી, બડાવાલા. હેપેટોસિસ્ટિક ના બડા દેટ ઇઝ ઇન્ફિરિયર માર્જિન ઓફ ધ લીવર પ્લસ કોમન હેપેટિક ડક્ટ અને સિસ્ટિક ડક્ટ. ઓકે, CPD. તો આ હેપેટોસિસ્ટિક આખું છે અને સિસ્ટિકમાં CCC યાદ રાખો. દેટ ઇઝ સિસ્ટિક ડક્ટ પછી કોમન હેપેટિક ડક્ટ અને સિસ્ટિક આર્ટરી. ઓકે, તો સ્કેલોટ્સમાં તો CCC યાદ રાખવાનું. કેલોટ CCC. પછી R4U લાઇન દેટ ઇઝ ઓકે, R4U લાઇન એમાં બી સેફ એપ્રોચ રાખો. ઓકે, R4U લાઇન અબોવ ધીસ રાખશું આમાં અને બી સેફ એપ્રોચ. અબોવ ધીસ લાઇન બી સેફ એપ્રોચ. પછી આપણે ગોલ્ડ બ્લેડર કેન્સર હોય, ગોલ્ડ બ્લેડર એમાં જોઈએ કે ઇન્સિડેન્ટલી ડિટેક્ટ ગોલ્ડ બ્લેડર કેન્સર ડ્યુરિંગ કોલેસિસ્ટેક્ટોમી. ઓકે, નોન મસલ ઇન્ફિલ્ટ્રી હોય તો સિમ્પલ સિસ્ટેક્ટોમી. ઓકે, અને મસલ ઇન્ફિલ્ટ્રી કાર્સન ગોલ્ડ બ્લેડર, મસલ ઇન્ફિલ્ટ એક્સટેન્ડેડ કોલેસિસ્ટેક્ટોમી. ઓકે, તો નોન મસલ હોય તો એમાં આપણે સિમ્પલ કરશું અને જો મસલ ઇન્ફિલ્ટ્રી હોય તો એક્સટેન્ડેડ કોલેસિસ્ટેક્ટોમી કરશું. 4B5 અને લિમ્ફ નોડ હોય એમાં. ઓકે,
4B અથવા 5માં અને લિમ્ફ નોડ્સ હોય. ઓકે, એમાં હવે કોલેન્જિયોકાર્સિનોમા જે છે એ મોસ્ટ કોમન કોન્ફ્લુએન્સ ઓફ ધ રાઇટ એન્ડ લેફ્ટ હિપેટિક ડક્ટ. ઓકે, લેફ્ટ હિપેટિક ડક્ટના કોન્ફ્લુએન્સમાં હોય કોલેન્જિયોકાર્સિનોમા. અને બીજું ઇટ ઇઝ મ્યુસિન પ્રોડ્યુસિંગ હોય એડિનોકાર્સિનોમા. ઓકે, મ્યુસિન પ્રોડ્યુસિંગ એડિનોકાર્સિનોમા. ઓકે, if the biliary duct system origin from the liver and extrahepatic bile duct. ઓકે, મ્યુસિન પ્રોડ્યુસિંગ હોય if the biliary duct system involved હોય અને origin from liver અને extrahepatic bile duct એવું કહે છે. ઓકે, હવે લીવર ટ્યુમરની વાત કરીએ that is enhancement arterial in arterial phase venous અને delayed. તો arterial venous delayed એવી રીતે. ઓકે, AVD આર્ટિરિયલમાં એન્હાન્સમેન્ટ વોશ આઉટ અને કેપ્સ્યુલ. એન્હાન્સમેન્ટ વોશ આઉટ કેપ્સ્યુલ એટલે વી સે વોશ આઉટ કેપ્સ્યુલ. ઓકે, HCCમાં ટ્રિપલ ફેઝ CT MRI હેપેટોસેલ્યુલર કાર્સિનોમા. ન્યુરો ફાઇબ્રોલેમ્યુલર વેરિયન્ટ હોય તો ન્યુરોટેન્સિન બી ઇઝ ધ માર્કર. ઓકે, પછી ટ્યુમર માર્કર બીજા કયા કયા? AFP, PUCA2, GPC3, OPN. ઓકે, AFP, PUCA2, GPC3 એમ OPN. ઓકે, હવે લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે જે ક્રાઇટેરિયા છે દેટ ઇઝ મિલાન ક્રાઇટેરિયા. મિલાન ક્રાઇટેરિયા. ઓકે, અહીંયા જોઈએ કે આ મિલાન અને UCSF ક્રાઇટેરિયા. તો આપણે લોકલ અથવા એડવાન્સ આવી રીતે જોઈએ કે જો પુઅર તો આપણે મિલાન ક્રાઇટેરિયા કરશું. દેટ ઇઝ સિંગલ લીઝન લેસ દેન 5 સેન્ટીમીટર. મિલાન શું છે? સિંગલ લીઝન લેસ દેન 5 સેન્ટીમીટર, 1 to 3 લીઝન લેસ દેન 3 સેન્ટીમીટર, નો ડિસ્ટન્ટ મેટ્સ. ઓકે, સેટિસ્ફાઈડ તો રિસેક્શન કરી દઈશું લીવરનું. ઓકે, શું એ સિંગલ લીઝન લેસ દેન 5 સેન્ટીમીટર હોય, 1 to 3 લીઝન હોય લેસ દેન 3 સેન્ટીમીટર અથવા નો ડિસ્ટન્ટ મેટ્સ, તો મિલન ક્રાઇટેરિયા. ઓકે, લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે. અને UCSF હોય તો સિંગલ ટ્યુમર હોય દેટ ઇઝ લેસ દેન 6.5 અને 5 હતું 6.5, 2 to 3 લીઝન નોન એક્સીડિંગ 4.5 વિથ ટોટલ ટ્યુમર ડાયામીટર લેસ દેન 8 સેન્ટીમીટર. ઓકે, થોડુંક વધારે કરી દીધો ક્રાઇટેરિયા. ઓકે, UCSF. BCLS મેનેજમેન્ટ ફોર ધ HCC નો શું છે? દેટ ઇઝ બાર્સેલોના ક્લિનિકલ ક્રાઇટેરિયા છે. દેટ ઇઝ BCLC, દેટ ઇઝ બાર્સેલોના ક્લિનિક ક્રાઇટેરિયા. ઓકે, BCLC યાદ રાખજો, દેટ ઇઝ બાર્સેલોના ક્લિનિક ક્રાઇટેરિયા એના HCC. તો સ્ટેજ 0 હોય, સ્ટેજ 0 વેરી અર્લી સ્ટેજ સિંગલ હોય તો આપણે નોર્મલ રિસેક્શન કરી દઈશું. ઓકે, અને પછી સ્ટેજ A to C માં, સ્ટેજ Aમાં હોય એમાં જો એસોસિએટેડ ડિઝીઝ ના હોય તો લીવર ટ્રાન્સપ્લાન્ટેશન યસ હોય તો રેડિયો ફ્રીક્વન્સી એવું રીતે કરીએ. અને ઇન્ટરમીડિયેટ સ્ટેજ અને એડવાન્સ, તો ઇન્ટરમીડિયેટ પૂછાય છે ટ્રાન્સ આર્ટેરિયલ કીમો એમ્બોલાઇઝેશન, એડવાન્સ હોય તો સોરાફેનિબ અને ટર્મિનલ હોય તો સપોર્ટિવ. તો સ્ટેજ 0 હોય તો લીવર રિસેક્શન, સ્ટેજ 1માં ઇન્ટરમીડિયેટ યાદ રાખો, ACમાં ઇન્ટરમીડિયેટમાં ટ્રાન્સ આર્ટેરિયલ કીમો એમ્બોલાઇઝેશન, એડવાન્સમાં તો સોરાફેનિબ, Dમાં તો બેસ્ટ સપોર્ટિવ. પ્રોગ્નોસ્ટિક સ્કોર માટે HCCના ઓકુડા બાટા શું છે? દેટ ઇઝ બાટા ઇઝ બિલીરુબિન, એસાઇટિસ, ટ્યુમર સાઇઝ અને એલ્બુમિન. બિલીરુબિન, એસાઇટિસ, ટ્યુમર સાઇઝ, એલ્બુમિન. બિલીરુબિન, એસાઇટિસ, ટ્યુમર સાઇઝ, એલ્બુમિન. ફાઇબ્રોલેમ્યુલર વેરિયન્ટ મોસ્ટ કોમન યંગ ફિમેલમાં હોય, અકર ઇન નોન સિરોટિક લીવર, AFP નોટ રેઇઝડ, ન્યુરોટેન્સિન બી અને ગુડ પ્રોગ્નોસિસ. ઓકે, તો કેમાં હોય ફાઇબ્રોલેમ્યુલર? મોસ્ટ કોમન યંગ ફિમેલમાં હોય. ઓકે, નોન સિરોટિક લીવરમાં થાય, AFP રેઝ ના હોય, ન્યુરોટેન્સિન બી કીધું અને ગુડ પ્રોગ્નોસિસ. ઓકે, પછી આમાં અને ગુડ લોકલાઇઝમાં ગુડ ફંક્શનલ હોય તો રિસેક્શન કરી દઈશું. ઓકે, પછી HBC સ્કોરમાં વાત કરીએ, દેટ ઇઝ મેલ્ડ મોડલ ફોર એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ. એમાં CBI, ક્રિએટિન, બિલિરુબિન, INR, રિવાઇઝ